સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતિ ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે તપ્ત કાંચન ગૌરંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरे वाञ्छा कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्वने सादर प्रणाम हरे कृष्ण माताजी धन्यवाद देते माताजी हरे कृष्ण सर की जय श्री राधा गोविंद हरे कृष्ण शोभना माताजी आपने मीट करूँ छू हरे कृष्ण महेश्वर जी हरे कृष्ण प्रभु जी धन्यवाद प्रणाम हरे कृष्ण प्रणाम माताजी हरे कृष्ण रिद्धि माताजी हरे कृष्ण अष्ट माताजी हरे कृष्ण तप्त कंचन माताजी हरे संजय प्रभु जी हरे कृष्ण स्वभक्ति माताजी हरे कृष्ण प्रभु जी धन्यवाद प्रणाम माताजी हरे कृष्ण प्रभु जी प्रणाम हरे कृष्ण शशि माताजी हरे कृष्ण अक्षय प्रभु जी हरे कृष्ण नैना माताजी हरे कृष्ण सर्वेनी हरे कृष्ण रंजन माताजी ओके तो आज આપણે સર્ચ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 9મો અધ્યાય જેનું નામ છે રાજગુહ્ય યોગ આ અધ્યાયને રાજયોગ કહેવામાં આવે છે કારણ કે આ અધ્યાયમાં ભગવાન આપણને ગુહ્ય એટલે કે સાથે સાથે આપણને બહુ સિક્રેટ અથવા તો ગુપ્ત જ્ઞાન આપે છે શું કામ આને રાજ અને ગુહ્ય યોગ કહેવામાં આવેલો છે આ અધ્યાયને તો કે ભઈ આ અધ્યાયમાં ભગવાન આપણને સર્વોપરી જ્ઞાન પોતાના ભક્તો વિશેનું આપે છે અને સાથે સાથે ભગવાન આપણને પોતાના વિશેનું પણ જ્ઞાન આપે છે અને ગુહ્ય એટલા માટે કહેવામાં આવેલો છે કે ભઈ જ્યારે આપણે ભગવાનના ભક્ત બનીએ ત્યારે જ આપણે આ ભગવદ ગીતાનું જ્ઞાન જે છે આપણે સમજી શકીએ ભગવદ ગીતા તો ઘણી બધી માર્કેટોમાં ઉપલબ્ધ છે આપણે અલગ અલગ ભાષાંતરો પણ અલગ ઉપલબ્ધ છે આપણે આપણામાંથી ઘણા લોકો એની પહેલા ભગવદ ગીતા વાંચેલી બી હોય એક બે વાર નહીં પણ અનેક વાર વાંચેલી હોય પણ એમાંથી આપણને બધું જ્ઞાન સમજાય નહીં તો એના સંદર્ભમાં આપણે જાણીએ કે બિચારા આ ભગવદ ગીતામાં જેમ ભગવાન આપણને બતાવે છે કે ભગવાનની ઈર્ષા ન કરીએ અને ભગવાનના ભક્ત બનીને જો આપણે એને સમજવાની વાંચવાની અને જાણવાની અને એમાંથી જ્ઞાન મેળવવાની આપણે કોશિશ કરીએ તો જ આપણે એને અચળમાં બી મૂકી શકીએ અને તો જ એ જ્ઞાન આપણને સમજવામાં આવે અધરવાઇઝ આપણે આ ભગવદ ગીતાનું જ્ઞાન ગુહ્ય એ સેન્સમાં આપણે કહેવામાં આવે છે કે ભાઈ ભક્ત બનીને આપણે એ જ્ઞાન મેળવવાની કોશિશ કરવું છે આ ભક્ત બનીને એટલે કે કોઈક ઓર્ડિનરી નોવેલ અથવા ઐતિહાસિક પુસ્તક બનીને આપણે વાંચીને સમજવાની કોશિશ કરશું તે આપણા માટે ગુહ્ય જ રહેવાનું છે એના અંદરમાં જેટલા બધા રહસ્યો છુપાયેલા છે
એ રહસ્યો આપણી સામે ક્યારેય છતા નહીં થાય જ્યાં સુધી આપણે ભગવાનની ભક્તિમાં અથવા તો ભગવાનના શરણે નહીં જઈએ અથવા તો ભગવાનનો આપણે આશ્રય નહીં લઈએ અને ભગવાનને સર્વોપરી સર્વોચ્ચ અને સર્વોત્તમ જ્યાં સુધી નહીં માનીએ ત્યાં સુધી આ બધા ગુહ્ય આપણને અથવા તો રહસ્યો આપણને સમજાશે નહીં. હવે આપણે આગળ વધતા જોઈએ. આ અધ્યાયમાં કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પણ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. તો અહીંયા જો ભગવાન પોતાના મુખો દ્વારા આપણને સમજાવે છે કે ઈર્ષા અને દંભ આપણે કહી શકીએ આ કલયુગના બહુ મોટા મોટા દોષ છે. આપણે પણ ભગવાન પ્રતિ ક્યારે કોઈ જાતની ઈર્ષા ન કેળવવી જોઈએ, અથવા તો બીજા કોઈ પણ આપણે મનુષ્ય અથવા તો કોઈ પણ પ્રાણી પ્રત્યે આવી કોઈ ઈર્ષા જ્યારે કેળવીએ છીએ ત્યારે એક બહુ મોટો અવરોધ બની જાય છે ભગવાન પ્રત્યે આપણને સમજવામાં અથવા તો ભગવાન વિશેનું જ્ઞાન મેળવવામાં. ડેફિનેટલી ભગવાન પ્રત્યે તો કોઈ ઈર્ષા કેળવવાનો આપણો કોઈ અધિકાર જ નથી, પણ તેમ છતાં આ કલયુગમાં આપણે જોઈએ છીએ અને ઘણા લોકો એવા આપણને નાસ્તિક લોકો મળે છે કે ભાઈ ભગવાન નામની તો કોઈ ચીજ છે નહીં, ભગવાન શ્રી કૃષ્ણ તો એક ઐતિહાસિક પુરુષ હતા. આવી બધી ઘણી બધી આપણને અલગ અલગ મંતવ્યો જાણવા મળે છે, પણ આપણે ભક્ત તરીકે આ બધી કોઈ ચીજો આપણે સાંભળવી ન જોઈએ અને એનો આપણે સ્ટ્રોંગલી કહીએ કે આપણે પ્રતિકાર પણ કરવો જોઈએ અને એવા વ્યક્તિને આપણે પરાસ્ત પણ કરવો જોઈએ અને જો એ વ્યક્તિ સમજવા લાયક હોય તો થોડું ઘણું એને જ્ઞાન પણ આપણે આપીને સાચી ધોરણે કરવી જોઈએ. પણ ડેફિનેટલી આ બધા વ્યક્તિના સંદર્ભમાં આપણે આવી કોઈ ચીજ આપણે ચલાવી લેવી ન જોઈએ. તો એના સંદર્ભમાં ભગવાન હવે આપણને કહે છે કે તેથી હું તને આ પરમ જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. તો આ અધ્યાયમાં ભગવાન આપણને કહી શકે કે ભાઈ કેવી રીતે ભગવાનની ભક્તિ કરવી જે છે સહજ છે અને સહેલી છે એ પણ બતાવે છે ભગવાન. અને સાથે સાથે આપણે એ પણ સમજી શકશું કે જ્યારે આપણે આવી રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે તો આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી પણ આપણે પહોંચી શકીએ છીએ. આત્મ સાક્ષાત્કાર એટલે કે એવું નથી કે ભાઈ આપણી અંદર રહેલો આત્મા આપણને એના ફિઝિકલ એક્ઝિસ્ટન્સ તરીકે આપણને દેખાય, પણ આત્મ સાક્ષાત્કારનો મતલબ શું કે ભાઈ દરેકે દરેક જગ્યાએ દરેકે દરેક વસ્તુમાં દરેકે દરેક વ્યક્તિઓમાં આપણને ભગવાનની અનુભૂતિ થાય. આપણા જીવન દરમિયાન પણ આપણને બધી જગ્યાની ભગવાનની અનુભૂતિ થાય કે જો આ ભગવાનના થકી જ થયું, ભગવાનના કારણે જ થયું, મારામાં તો કોઈ એવું સામર્થ્ય નથી, મારામાં તો કોઈ એવી શક્તિ નથી, આજે કોઈ દી મેં ધાર્યું નહોતું એવું બધું મને પ્રાપ્ત થયું. આ બધી ચીજોમાં જ્યારે આપણે ભગવાનને માનીએ અને ભગવાનને આપણે સમજી શકીએ અથવા તો ભગવાનની અનુભૂતિ સમજીએ તો એ પણ આપણું એઝ ગુડ એઝ આપણે સાક્ષાત્કાર જેવું છે. તેના સંદર્ભમાં હવે આગળ ભગવાન બતાવે છે કે જે જાણીતું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. આપણે બધા અત્યારે ભૌતિક દુનિયામાં છીએ અને બધામાં કંઈક ને કંઈક આપણને પ્રોબ્લેમ રહેલા જ છે. જેમ ગઈકાલે આપણને 8મા અધ્યાયમાં ભગવાને પોતે કીધું ને આ દુઃખાલયમાં શાશ્વતમ છે. 14 લોકમાં નિમ્નતમથી લઈને ઉચ્ચતર સુધી બધા લોકમાં દુઃખ જ રહેલા છે. તો પછી આપણને એમાં સુખ અને શાંતિ મળવાના જ નથી. પણ ક્યારે આપણને આવી રીતે સુખ અને શાંતિ મળી શકે? જ્યારે આપણે ભગવાનના શરણે જઈએ, ભગવાનને આપણે આશ્રયદાતા તરીકે માનીએ અને એવી રીતે પછી આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો આપણને ભગવાન કહે છે કે એવી શુદ્ધ અને અનન્ય ભક્તિમાં પ્રવૃત્ત થયેલાને આત્મ સાક્ષાત્કાર પણ થઈ શકે છે અને આ ભૌતિક દુનિયાના જે કાંઈ પણ સર્વ કલેશો, બધા સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન જે છે બધું એમાંથી પણ મુક્ત થઈ શકે છે અથવા તો આ જીવનમાં રહીને જીવન મુક્ત જીવન પોતે જીવી શકે છે અથવા તો ભગવાનને પ્રાપ્ત કરવાના લેવલ સુધી પોતે પહોંચી શકે છે. હવે આગળ ભગવાન જેવો બતાવે છે તો 3જા શ્લોકમાં બધું બતાવ્યા પછી એકદમ સ્પષ્ટ શબ્દોમાં સમરી તરીકે આપણને બતાવે છે કે હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. એટલે કે આ બધી ચીજનો જાણવાનો અલ્ટિમેટલી નિચોડ જે છે ભગવાન એના શબ્દોમાં સ્પષ્ટ રૂપે આપણને કહે છે કે જે ભગવાનની ભક્તિમાં પરોવાતા નથી, ભગવાનની શરણાગતિ નથી લેતા, ભગવાનને બધાના કારણોરૂપ કારણ નથી જાણતા, ભગવાનને સર્વોચ્ચ સર્વોત્તમ સર્વોપરી નથી માનતા, તો એના માટે ભગવાન કહે છે કે એ ક્યારેય એના માટે પોતે પ્રાપ્ત નથી થતા. એટલે કે ભગવાન સુધી લોકો ક્યારેય પહોંચી શકતા નથી. તો જો ભગવાન સુધી નથી પહોંચી શકતા તો પછી લોકોની ગતિ શું થાય છે? તો એના સંદર્ભમાં પણ ભગવાન સ્પષ્ટ કરે છે કે તેથી તેવું એટલે કોણ? જે લોકો ભગવાનની ભક્તિમાં પરોવાયેલા નથી અથવા તો ભગવાનમાં માનતા નથી. આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. એટલે કે ગોળ ચકરડાની જેમ એ લોકો ચકરડામાં ફૈરે જ રાખતા હોય છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિના એમાં એ લોકો ફસાતા જ રહેતા હોય છે. મનુષ્ય જન્મ મળે એવું પણ કોઈ ગેરંટી નથી. હોઈ શકે અલગ અલગ બધા અલગ અલગ યોનિઓમાં એને પોતાનો દેહ પ્રાપ્ત કરવો પડે છે અને બધી યોનિઓમાં તકલીફ જ હોય છે અને બધામાં એને જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફમાંથી ભોગવવું પડે છે અને પસાર થવું પડે છે. એટલા માટે સરસ મજાનો સીધો સાદો ઉપાય એ જ છે કે ભગવાનની શરણાગતિ લઈએ અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ આપણે.
પછી ભગવાન આપણી આંગળી પકડશે, ભગવાન આપણને દોરવણી આવશે, ભગવાન આપણને સલાહ સૂચન આપશે અને આસ્તે આસ્તે એ ભક્તિમાં આપણે અનન્ય ભક્તિ લેવલ સુધી આપણે પહોંચવાનો પ્રયાસ કરીએ. હવે પછી આપણે જોઈએ કે આપણા ગઈકાલના અધ્યાયની સાથે આ અધ્યાયનું કનેક્શન શું છે. તો જેમ અહીંયા ભગવાને પહેલા બતાવી દીધું કે જે ભક્તિમાં પ્રવૃત્ત થતો નથી એ મને પ્રાપ્ત કરી શકતો નથી. તો આ ભગવાન શું કામે બતાવે છે અને આ બધું આ અધ્યાયમાં પરમ ગુહ્ય જ્ઞાનમાં આ બધું સિક્રેટ જ્ઞાન અથવા તો બહુ જ આધ્યાત્મિક જ્ઞાન છે અને ભક્તો પ્રત્યેનો ભગવાનનો પ્રેમ ને બધું ભગવાન શું કામે વરસાવે છે. તો એના સંદર્ભમાં જોઈએ ગઈકાલે આપણે 8મા અધ્યાયનો 22મો શ્લોક જે લીધેલો હતો કે જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. એટલા માટે હવે જો આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો ભગવાન આપણને કેવા કેવા ફાયદા આપે છે, એના ભક્તો પ્રત્યે કેવી કેવી કૃપા વરસાવે છે, એ બધું પણ ભગવાન આપણને આ અધ્યાયમાં વર્ણવે છે. અને સાથે સાથે આ ભગવાનની ભક્તિ કરવી પણ બહુ ડિફિકલ્ટ નથી, બહુ સહજ છે, એ પણ ભગવાન આ અધ્યાયમાં વર્ણવે છે. એટલા જ માટે જેને રાજગુહ્ય યોગ કહેવામાં આવેલો છે. અને પહેલા આ બધી ચીજ ભગવાન એના ભક્તો પ્રત્યેની આપણને સેકન્ડ પાર્ટમાં વર્ણવે છે. અને પહેલા પાર્ટમાં જેમ અહીંયા ભગવાને કીધું ને કે તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, એટલે કે ભગવાન એના પોતાના ધામમાં બેઠેલા જ છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું સ્થિત છે. તો ત્યારે મેં કીધું હતું કે ભગવાન આપણને આ 9મા અધ્યાયના 4, 5, 6 શ્લોકમાં બધી ચીજ સ્પષ્ટ કરશે કે કેવી રીતે બધી જગ્યાએ પોતે વ્યાપેલા છે અને કેવી રીતે પોતે પોતાના ધામમાં બેઠા બેઠા આ બધી ચીજોનું સૃષ્ટિનું નિયમન કરે છે, એના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે. અને બધું જ ભગવાનમાં સ્થિત હોવા છતાં પણ ભગવાન એનાથી પોતે અલિપ્ત છે અથવા તો ભગવાન એનાથી પોતે અલગ રીતે પોતાના ધામમાં બેઠેલા છે. તો આ બધું પહેલા પાઠમાં ભગવાન આપણને બતાવે છે. હવે એ જ રીતે આપણે આગળ વધતા જઈએ તો 4થા શ્લોકમાં ભગવાન કહે છે આપણને આ સંપૂર્ણ જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. જો સંપૂર્ણ જગત ભગવાન વડે જ સર્જાયેલું છે એ ભગવાને આપણને 7મા અધ્યાયમાં બતાવી દીધું કે મારી પરા અને અપરા શક્તિમાં બધા જીવોનું ઉદ્ભવ સ્થાન રહેલું છે અને બધું મારા આધારે રહેલું છે. હવે જેમ અહીંયા ભગવાન કહે છે ને કે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે, એટલે કે ભગવાને આ બધું સર્જન કર્યું છે પણ ભગવાન આપણને દેખાતા નથી. એટલે કે ભગવાન અવ્યક્ત રૂપમાં છે, કારણ કે ભગવાન તો પોતાના ધામમાં બેઠેલા છે અને એ અવ્યક્ત રૂપમાં પણ કેવી રીતે બધી જગ્યાએ વ્યાપક છે, એટલે કે બધી જગ્યાએ પ્રેઝન્ટ છે, એ ભગવાન પણ આપણને 7મા અધ્યાયમાં બતાવ્યું. પાણીમાં શ્વાસ છું હું, આપણે ધરતીની સુગંધ છું, આપણે વાયુમાં, આકાશમાં શબ્દ છું. આ બધી ચીજોમાં ભગવાનની હાજરી છે. એટલે કે અવ્યક્ત રૂપમાં આપણને પાણીનો સ્વાદ આપણને દેખાય નહીં, એ પણ અવ્યક્ત છે. આપણને વાયુ જે છે એ પણ દેખાતો નથી, એ પણ અવ્યક્ત છે. આકાશમાંથી જે શબ્દ અને ધ્વનિ જે પસાર થાય છે એ પણ અવ્યક્ત રૂપમાં પસાર થાય છે. ધરતીની જે સુગંધ હોય છે એ પણ અવ્યક્ત છે. એટલે કે અવ્યક્ત રૂપમાં બધી ચીજોમાં ભગવાનની બધી શક્તિઓમાં ભગવાન રહેલા છે. એટલે કે વ્યક્ત રૂપમાં જો આપણે જોવું હોય તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ જે આપણે થોડું ઘણું જોઈ શકીએ છીએ એ ભગવાનનું વ્યક્ત રૂપ થઈ ગયું. સૂર્ય ભગવાન છે એ પણ ભગવાનનું વ્યક્ત રૂપ થઈ ગયું. અને સૂર્યનો જે પ્રકાશ છે, સૂર્યના જે કિરણો છે આપણે જોઈ શકતા નથી. આપણે નરી આંખે આપણને કિરણો ન દેખાય સૂર્યના, પણ પ્રકાશ તો બધી જ જગ્યાએ દેખાય છે. એટલે કે આ બધું ભગવાનનું અવ્યક્ત રૂપ થઈ ગયું. અને ભગવાન આગળ કહે છે કે સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. સમસ્ત જીવ ભગવાનમાં છે કેવી રીતે? કારણ કે ભગવાને શું કીધું કે આ બે શક્તિઓમાં પરા અને અપરામાં બધા જીવોનો ઉદ્ભવ સ્થાન રહેલો છે. આમાંથી જ બધા જીવો ઉદ્ભવેલા છે અને બધા એમનામાં જ છે. એટલે કે પણ ભગવાન એમનામાં નથી, એનો મતલબ શું કે ભગવાન તો એના ધામમાં બેઠેલા છે. આ રીતે ભગવાન આપણને સમજાવે છે. હવે પછી 5મા શ્લોકમાં આગળ આપણને એ જ બતાવે છે કે તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. ભગવાને આખી સૃષ્ટિનું બધું સર્જન કર્યું, બધા 84 લાખ ટાઈપના બધા જીવો ઉદ્ભવ કર્યા. તો ભગવાન શું આ બધાને પોતાના ઘરમાં એટલે કે પોતાના ધામમાં જ્યાં પોતે બેઠેલા છે ત્યાં પોતે પકડીને રાખે છે? તો કે ના. આપણી જેમ કે માની લો કોઈ દુકાન અથવા ઓફિસ હોય, આપણે આ સવારે આપણે ઓફિસે જઈએ, બધું તાળું ખોલીને બધું આપણે ઓપન અપ કરીએ તમારે, અને શોરૂમમાં ને બધું આપણે સજાવીએ કરીએ ને બધું. અને જ્યારે દુકાન વધારવાનો સમય આવે, શોરૂમ બંધ કરવાનો આવે, ઓફિસ વખત બંધ કરાવવાનો સમય આવે ત્યારે આપણે શું કરીએ? બધું આટોપી લઈએ અને બધું પાછું તાળા ચાવી બંધ કરીને આપણે ઘરે જઈએ. તો ભગવાન તો આવું નથી કરતા. ભગવાને તો આ સૃષ્ટિનું સર્જન કરીને બધું આપણને સોંપી દીધું છે. એટલે કે બધું ભગવાને પોતાની પાસે પકડીને પોતે નથી રાખેલા. એટલા માટે ભગવાન કહે છે કે આ વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું. ભગવાન કેવી રીતે બધાના પાલન કરતા છે? આપણને વાયુ મળે છે શ્વાસ લેવા માટે, આપણને વરસાદ મળે છે, એનાથી આપણે ધન ધાન્ય ઉગે છે. એ ધન ધાન્ય આપણે જ્યારે ખાઈએ છીએ એટલે કે આપણા શરીરનો નિર્વાહ ચાલે છે.
આ રીતે બધી જગ્યાએ ભગવાન આપણા પાલન કરતા છે અને સર્વત્ર વ્યાપક છે, બધી જગ્યાએ ભગવાન છવાયેલા છે. છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ સર્જનનો મૂળ સ્ત્રોત છું. કારણ કે ભગવાન તો પોતાના ધામમાં બેઠેલા છે અને આ બધી ચીજોના સ્ત્રોત હોવા છતાં પણ ભગવાને બધી ચીજ પોતાની સાથે પકડીને પણ બેસેલી રાખેલી નથી અને બધી ચીજોનો ત્યાગ કરી દીધેલો છે. હવે પછી ભગવાન આપણને 8મા શ્લોકમાં બતાવે છે કે સંપૂર્ણ દ્રશ્ય જગત મારા આધીન છે. એટલે કે દ્રશ્ય જગત એટલે કે શું? આ જગતમાં જે આપણે બધું જોઈ રહ્યા છે, પૃથ્વી, જળ, અગ્નિ, આ બધાને ઈ દ્રશ્ય જગત કહેવાય. અને ઈ દ્રશ્ય જગત પણ શું છે? ભગવાનને આધીન રહેલું છે. આજે જેમ કે આ પૃથ્વીનો ગોળો જે છે, હવામાં આપણને તરતો દેખાય છે અને કન્ટિન્યુઅસલી ઘૂમતો રહે છે, એ શેના આધારે રહેલો છે? તો કે ભગવાનની શક્તિ છે. તમે કહેશો આમાં ભગવાને એમ ક્યાં કીધું છે? તો જ્યારે 15મો અધ્યાય લેશું ત્યારે ભગવાન આપણને સ્પષ્ટ કરે છે આ બધા ગ્રહો જે છે એ ભગવાનની શક્તિ દ્વારા ભગવાન એને ભ્રમણ કક્ષામાં કરાવી રહેલા છે. એટલે કે આ બધું જે છે એનો કોઈક આધાર છે, વગર આધારનું કાંઈ નથી. અને એનો આધાર શું છે? તો કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અવ્યક્ત રૂપમાં બધાના ધારણ કરતા, પોષણ કરતા અને પાલન કરતા છે. એ મારી ઈચ્છાથી વારંવાર સ્વતઃ પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનિષ્ટ થતું રહે છે. શું? તો કે ભાઈ આ સૃષ્ટિ જે આપણને દેખાય છે, આ સૃષ્ટિને પ્રગટ કરનાર, સર્જન કરતા કોણ? તો કે ભગવાન શ્રી કૃષ્ણ. અને આ સૃષ્ટિનો જ્યારે વિનાશ થશે ત્યારે પણ શું થશે? તો કે ભગવાનની ઈચ્છાથી થશે અને ભગવાનની જ્યારે મરજી હશે અને જે પ્રમાણે ભગવાન એની અવધિ બાંધેલી હશે એ પ્રમાણે આ સૃષ્ટિ ચાલતી રહેશે. કારણ કે જેમ ભગવાન આપણને ગઈકાલે 8મા અધ્યાયમાં શું બતાવ્યું કે આ ભૌતિક પ્રકૃતિ પણ કન્ટિન્યુઅસલી અપરિવર્તનશીલ અને નિરંતર કન્ટિન્યુઅસ છે. આપણે એટલે કે કંઈક ને કંઈક એમાં કન્ટિન્યુઅસ પરિવર્તન જે છે આવતો જ રહે છે. આપણે એ પણ ભગવાનની શક્તિ દ્વારા જ આવે છે. અને જ્યારે આ સૃષ્ટિનો વિનાશ કરવો હશે એ પણ ભગવાનની ઈચ્છા પ્રમાણે થશે. એટલા માટે ભગવાન કહે છે કે સ્વતઃ પ્રગટ થતું રહે છે અને વિનિષ્ટ થતું રહે છે. અને એકવાર વિનાશ થશે એટલે કે સંપૂર્ણ વિનાશ ત્યારે નથી થઈ જવાનો, ફરીથી પાછું એનો ભગવાન પુનઃ સર્જન કરશે અથવા તો ફરીથી એનું સર્જન થશે. એટલે કે આ સર્જન અને પ્રલય અથવા તો મહાપ્રલય અને મહાપ્રલય પછી ફરીથી પાછું સર્જન, આ બધું જે છે ભગવાનના કાર્યો છે અથવા તો ભગવાનના કર્મ છે અને ભગવાનની ઈચ્છા દ્વારા જ થાય છે. તો એ ચીજ ભગવાન આપણને આગલા શ્લોકમાં પછી ક્લિયર કરે છે. તો 9મા શ્લોકમાં આપણને કહે છે, હે ધનંજય, આ સર્વ કર્મો એટલે કે સૃષ્ટિનું સર્જન કરવું, સૃષ્ટિનું ધારણ, પોષણ અને પાલન કરતા બનવું, સૃષ્ટિનો વિનાશ કરવો અને વિનાશ કર્યા પછી પાછું સૃષ્ટિનું સર્જન કરવું અને આપણા મનુષ્ય માટે જે બધા 4 વર્ણો જે છે, જે ભગવાને આપણને 4થા અધ્યાયમાં બતાવ્યા, એ બધું જે છે ભગવાન જ એના સ્રષ્ટા છે. અને આ બધા ભગવાનના કર્મો છે. આપણે એકચ્યુઅલી કર્મો પણ ન કહી શકીએ, આ બધી ભગવાનની લીલા છે. આપણે અને આ રીતે પોતે પોતાના ભગવાન કહે છે કે સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહે છે. એટલે કે ઉદાસીન રહેલો શું મીન્સ? ભગવાન ન્યુટ્રલ છે. ભગવાન આ બધા જે કર્મો કરે છે, ભગવાનને એમાં પોતાનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ અથવા કોઈ પર્સનલ સ્વાર્થ નથી. ભગવાન પોતાની ઈચ્છા માટે, પોતાના સુખ મેળવવા માટે કઈ સૃષ્ટિનું સર્જન નથી કરતા. આપણા માટે સૃષ્ટિનું સર્જન કરે છે, કારણ કે આપણે એ બધી ઈચ્છાઓ કેળવેલી હોય છે. અલગ અલગ 84 લાખ પ્રકારના જે જીવો જે છે એ જીવોને પોતાની ઈચ્છાઓ ભોગવવા માટે જ ભગવાને બધા સર્જન કરેલા છે. એટલે કે ભગવાન અહીંયા ન્યુટ્રલ રહેવાનું ભગવાન આપણને બતાવે છે. ઉદાસીનનો મતલબ એમ નહીં કે ભાઈ મોઢું ચડાવીને બેસી જાય આપણે, પણ ઉદાસીનનો મતલબ કે ભાઈ ન્યુટ્રલ રહે. જેમ કે આપણે એક ન્યાયાલયમાં ઘણા બધા કેસો આવતા હોય, અલગ અલગ કેસોમાં અલગ અલગ વકીલો બધા એની ચર્ચા કરતા હોય, દલીલો કરતા હોય અને પોતપોતાની ચર્ચા અને દલીલો મૂકીને કોઈ વિરોધ પક્ષમાં કે કોઈ વિરોધીના તરફેણમાં કે આપણે એટલે કે એવી રીતે બધી ચર્ચાઓ થયા પછી ન્યાયાધીશ શું કરે? એ બધું સાંભળી પોતે ન્યુટ્રલ ભાવે પોતાનો ચુકાદો આપે. અને જ્યારે ચુકાદો આપે ત્યારે કોકને સજા થાય, નાની સજા થાય, મોટી સજા થાય, બહુ આકરી સજા થાય અને કોકને એકદમ વિગર સજા પોતે છૂટી જાય અથવા તો એને કંઈક પારિતોષિક મળે. કોઈ પ્રોપર્ટીના ઝઘડા હોય તો કે ભાઈ ચાલો આ પ્રોપર્ટી હવે તમારા નામની થઈ ગઈ. કોર્ટ એવો બી ચુકાદો આપે, કંઈ પણ આપી શકે. એટલે કે કોકની તરફેણમાં જાય અને કોકની વિરુદ્ધમાં જાય અને એ પ્રમાણે બધાને સજા થાય. તો આ રીતે ભગવાન જે ન્યાયાધીશ હોય, જેને આ બધી સજા આપેલી હોય, એને કઈ પોતાનો સ્વાર્થ હોય, એને કઈ પોતાનો ઇન્ટરેસ્ટ હોય, બધા પોતપોતાના કર્મો પ્રમાણે અથવા તો પોતપોતાના દશા પ્રમાણે એ બધી સજા અથવા તો પારિતોષિક મેળવતા હોય. તો એવી જ રીતે ભગવાન પણ અહીંયા આપણને જ કહે છે કે ભાઈ પોતે આવી રીતે ન્યુટ્રલ રહેલા છે અથવા તો ઉદાસીન રહેલા છે. ને આ બધા જે સર્વ ભૌતિક કર્મો જે છે, એટલે કે આપણે આ બધા જીવો જે બધા કર્મો કરીએ છીએ એમાં ભગવાનને કોઈ ઇન્ટરેસ્ટ નથી.
ભગવાનને કોઈ સ્વાર્થ નથી. આપણે આપણા કર્મો પ્રમાણે આપણી ગતિ ભોગવીએ છીએ. જે પ્રમાણે ઓલા ન્યાયાધીશમાં અલગ અલગ પ્રમાણે કોઈને પારિતોષિક મળે, કોકને સજા મળે, એવી રીતે. અને ભગવાન જે છે હંમેશા આ બધાથી પોતે વિરક્ત રહે છે, એટલે કે ઇન્ડિપેન્ડન્ટ છે અને સેપરેટ છે. ભગવાન ક્યાંય ઇન્વોલ્વ બી નથી થતા અને ભગવાન એનાથી કઈ આપણે પ્રવૃત્ત બી નથી થતા તમારા. પછી ભગવાન આપણને 10મા શ્લોકમાં બતાવે છે કે હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. તો આ જે ભૌતિક પ્રકૃતિ જે છે એ ભગવાનની અંતરંગ શક્તિનો ભાગ છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. ચર અથવા અચર એટલે કે ભાઈ મૂવિંગ અને નોન મૂવિંગ. પણ આપણે જોઈએ છીએ કે વૃક્ષોની બધા આપણે અચર હોય છે, એટલે કે ભાઈ એક જ જગ્યાએ સ્થિર હોય છે, અને બાકી બધા જીવો ચર એટલે કે ભાઈ ચાલતા ફરતા હોય છે, એટલે કે મૂવિંગ હોય છે. તો આ રીતે ભગવાન કહે છે કે બધા જ પ્રકારના જીવો જે છે એ આ ભૌતિક પ્રકૃતિના દ્વારા ઉત્પન્ન થાય છે. એટલે કે ભૌતિક પ્રકૃતિમાં આપણે કહી શકીએ કે આપણી માતા રૂપમાં છે. અને બીજ પ્રદાતા પિતા કોણ? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એવી રીતે સમજાવે છે કે આ ભૌતિક પ્રકૃતિ આપણી માતા અને પોતે બીજ પ્રદાતા પિતા તરીકે આ બધા જીવોને ઉત્પન્ન કરે છે. અને આ જે છે બધા એનું દેખરેખ હેઠળ એનું સુપરવિઝન કોણ કરે છે? તો એ પણ જે ભૌતિક પ્રકૃતિ જે છે ને એ બધા ચીજોનું સુપરવિઝન કરે છે. જેમાં આપણે માની લો કોઈક આપણે કમ્પ્યુટરમાં કે સોફ્ટવેર હોય, તમારે સોફ્ટવેર આપણને દેખાતું ન હોય અને સોફ્ટવેર દ્વારા જ આપણે બધા પ્રોગ્રામિંગ ને બધા કેવી રીતે ચાલતા હોય, આપણે બધી એપ્સ પણ એમાં એના જ હિસાબે ચાલતી હોય. તો આ રીતે સૃષ્ટિમાં જે કાંઈ પણ બધું ચાલે છે એની દેખરેખ હેઠળ, સુપરવિઝન હેઠળ અથવા એડમિનિસ્ટ્રેશન હેઠળ ભગવાનની આ જે અવ્યક્ત શક્તિ જે છે, ત્રિગુણી માયા જે છે, એ બધી ચીજોનું સંચાલન કરે છે અથવા તો એનું એડમિનિસ્ટ્રેશન કરે છે. અને એના શાસન હેઠળ, એટલે કે આ ત્રિગુણી માયા પણ કોના હેઠળ છે? તો કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના હેઠળ છે. આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. ઓકે, જે ચીજ આપણે ઓલરેડી આના પહેલાના શ્લોકમાં સમજ્યા. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. તો હવે ભગવાન આપણને આગળ કહે છે, તો હવે 18મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે હું જ પરમ લક્ષ્ય, એટલે કે આ બધું ચીજ જાણીને આપણે અલ્ટિમેટલી કરવાનું છે શું? આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય છે શું? તો કે ભગવાનને પ્રાપ્ત કરવાને અને ભગવાનના ધામમાં જાઓ. જેમ ભગવાને આપણને 3જા શ્લોકમાં બતાવ્યું કે જે લોકો મારી ભક્તિમાં પ્રવૃત્ત થયેલા નથી એ લોકો મને પ્રાપ્ત કરી શકતા નથી, અને પ્રાપ્ત નથી કરી શકતા તો એ લોકો શું છે? જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં વારે વારે ફસાય છે. અલ્ટિમેટલી આપણું લક્ષ્ય આપણે શું જાણવાનું મનુષ્ય જીવન તરીકે? કે ભાઈ આપણે આમાંથી આપણે બહાર નીકળવાનું છે. એટલે કે આજે જન્મ મૃત્યુ જરા વ્યાધિનું જે ચક્કર છે એમાંથી બહાર નીકળીને આપણે ક્યાં જવાનું છે? તો કે ભગવાનના ધામમાં જવાનું છે. એ જ આપણું પરમ લક્ષ્ય છે. અને પાલન કરતા કેવી રીતે આ સૃષ્ટિના સર્જન કરતા, ધારણ કરતા, પોષણ કરતા છે, અને બધા જીવોના પણ ભગવાન પાલન કરતા છે, એ પણ ભગવાને આપણને સમજાવ્યું. અને સ્વામી એટલે કે ભાઈ બધી ચીજો જે છે એમના હેઠળ રહેલી છે. બધી ચીજો એમનામાંથી જ ઉદ્ભવેલી છે અને બધી ચીજોના સર્જન કરતા અથવા તો સ્વામી અથવા તો માલિક તરીકે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે. સાક્ષી એટલે કે કેવી રીતે સાક્ષી? તો કે ભાઈ આપણા હૃદયમાં પરમાત્મા તરીકે રહેલા છે. જે કાંઈ પણ આપણે ઈચ્છા કેળવીએ છીએ, જે કાંઈ પણ આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ, બધાના સાક્ષી તરીકે અથવા તો વિટનેસ તરીકે જે છે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણી સાથે રહેલા છે. અને ધામ એટલે કે ભગવાનનું પણ એક ધામ છે. અને આમ જોવા જઈએ તો આપણું પણ સાચું ઘર જે છે એ ધામને પ્રાપ્ત કરવું, એ જ આપણું લક્ષ્ય હોવું જોઈએ. આશ્રય સ્થાન. અને આ ધામ આપણે ક્યારે પ્રાપ્ત કરી શકીએ? જ્યારે આપણે ભગવાનના શરણે જઈએ, ભગવાનને આપણે આશ્રય જઈએ ત્યારે. અને ભગવાનને શરણે જઈને ભગવાનને સર્વોપરી, સર્વોચ્ચ, સર્વોત્તમ માનીને એના ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ ત્યારે જ આપણે ભગવાનના ધામ સુધી, એટલે કે આપણા ધામ સુધી પણ આપણે પહોંચી શકીએ. તથા અત્યંત પ્રિય મિત્ર છે. ભગવાન બધાના હિતેચ્છુ છે, જે ભગવાન આપણને 5મા અધ્યાયના 29મા શ્લોકમાં બતાવ્યું. ઇવન આ અધ્યાયમાં પણ ભગવાન આપણને બતાવશે કે જે લોકો આપણે ભગવાનની ભક્તિ નથી કરતા અથવા તો જે લોકો નાસ્તિક છે એના પણ ભગવાન મિત્ર છે. એના પ્રત્યે પણ ભગવાન કોઈ ભેદભાવ નથી રાખતા. પણ જે ભગવાનના ભક્ત હોય છે એ ભગવાનના પ્રિય મિત્ર બની જાય છે. એ ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવશે. અને કે હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. આ બધી ચીજ પણ આપણે સમજ્યા. હવે અહીંયા જે ભગવાન આપણને કહે છે કે પોતે અવિનાશી બીજ છે. અવિનાશી બીજ એટલે કે જેમ આપણે સમજ્યા ને કે ભગવાન શ્રી કૃષ્ણ બીજ પ્રદાતા પિતા છે અને ભૌતિક પ્રકૃતિ આપણી માતા છે. જેમાં પછી ભગવાન ગર્ભાધાન કરીને આ બધા જીવો આપણે સર્જન થાય છે, 84 લાખ ટાઈપના બધા જીવો. તો જે ભગવાન બીજ પ્રદાતા પિતા છે એના સંદર્ભમાં ભગવાન કહે છે અવિનાશી બીજ છું. તો આના સંદર્ભમાં આપણે સમજીએ કે જેમ આપણા બધાની છે ને મનુષ્યની આપણે જોઈએ
તો આપણી રિપ્રોડક્ટિવ જે સાયકલ હોય તમારે એ એક એની અવધિ હોય, લિમિટેશન હોય. પછી પુરુષ હોય કે પછી સ્ત્રી હોય, આપણે તમારે અનલિમિટેડ ટાઈમ સુધી જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી પોતે આ ક્રિયામાં પોતે પ્રવૃત્ત થયેલો ન હોય આપણે. પણ ભગવાન તો શું છે? અવિનાશી બીજ છે. એટલે કે આપણું જ્યારે શરીર નાશ પામશે અને આપણી આત્માને જ્યારે બીજું શરીરની જરૂર પડશે તો એના પણ બીજ પ્રદાતા પિતા તરીકે ભગવાન આપણને બીજ પ્રોવાઈડ કરશે. અને આ જે કાર્ય જે છે ભગવાનનું કેટલા અનાદિકાળથી ચાલ્યું આવે છે આપણે, અને ચાલતું રહેશે. એટલા માટે ભગવાન આપણને કહે છે કે અવિનાશી બીજ છે. અને આપણી જ્યારે શરીર જે છે, જે 5 મહાભૂતોનું બનેલું છે, એમાં જેમ ભગવાન કહે છે ને કે મારી આ ચડિયાતી શક્તિ જ્યારે એમાં નિરૂપણ થશે, એટલે કે આત્માનું નિરૂપણ થશે, ત્યારે તો એ જીવિત બનશે ને. તો ઈ સેન્સમાં પણ આપણે કહી શકીએ પરમાત્માના અંશ રૂપી આત્મા આપણા જ્યારે શરીરમાં આવે છે, એટલે કે ઈ બીજ રૂપી આવે છે, ત્યારે જ આપણા શરીર જે છે ચાલી ફરી શકે છે. એટલે કે આપણે ઇન એક્ઝિસ્ટન્સ આવી શકે છે. બાકી ગમે તે રીતે શરીરમાં જેટલા કોન્સ્ટિટ્યુઅન્ટ હોય બધા આપણે ભેગા કરીને શરીરને આપણે જીવિત ન કરી શકીએ. આજે સાયન્સ જે છે રોબોટ બનાવી શકે છે, પણ રોબોટમાં આપણે જીવ નથી નાખી શકતા, આત્મા નથી નાખી શકતા. રોબોટને તમે જે કમાન્ડ કરો એ પ્રમાણે કમાન્ડ કરશે, પણ એમાં કોઈ જાતની સેન્સેશન અથવા તો કોઈ જાતની સેન્સિટિવિટી એમાં રહેલી હોતી નથી. તમે રોબોટને હથોડા મારો તો એ રોવા નહીં માંડે કાંઈ, પણ આપણને કોઈ 2 ઝાપટ મારે તો આપણને કેવું લાગે? તરત આપણી કેવી લાગણી દુભાય? આ બધી લાગણી, આવી સંવેદના જે છે એ રોબોટમાં નહીં આવે. એટલે કે ભગવાન આવી રીતે અવિનાશી બીજ છે. પછી ભગવાન હવે આપણને આગલા શ્લોકમાં બતાવે છે. તો 19મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું. આ ઉષ્ણતા ક્યાંથી આવે છે? તો આપણા સૃષ્ટિનો આપણે જોઈએ તો એકમાત્ર સોર્સ ઓફ એનર્જી જે છે કોણ? તો કે સૂર્ય છે. અને સૂર્યનો પ્રકાશ કોણ છે? ભગવાને આપણને 7મા અધ્યાયમાં કીધું હતું, સૂર્યનો પ્રકાશ પણ મારા થકી આવે છે. આજે સૂર્યમાંથી જે ઉર્જા આવે છે, સૂર્યમાંથી જે પ્રકાશ આવે છે, સૂર્યમાંથી જે ગરમી આવે છે, એ બધાનો સોર્સ શું છે? ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને કહે છે હું જ વરસાદને રોકી રાખું છું. આપણે જાણીએ છીએ કે ઇન્દ્ર જે છે આપણને વરસાદ આપે છે. તો આજે વરસાદ અને ઇન્દ્ર ભગવાન પણ કોના અંગ તરીકે કાર્ય કરે છે? ભગવાન એને કામ સોંપેલું છે ને કે તારે વરસાદ વરસાવવાનું નહીં તમારે. અને ભગવાન ચાહે તો એને રોકી બી શકે. આપણે જાણીએ છીએ કે ભાઈ ભગવાને પણ જ્યારે ગોવર્ધન લીલા કરેલી હતી ત્યારે ઇન્દ્ર ભગવાને કેટલો પ્રકોપ વરસાવેલો હતો. 7 દિવસ સુધી કન્ટિન્યુઅસલી પોતે વરસાદ વરસાવ્યો, મુશળધાર વરસાદ વરસાવ્યો. અને એના સંદર્ભમાં પણ ભગવાને બધાને પોતાને રક્ષણ આપ્યું, પોતાના વૃંદાવનવાસીઓને, પોતે આખો ગોવર્ધન પર્વત ઉચકીને. અને પછી ઇન્દ્ર ભગવાન પણ ભગવાનની શરણાગતિ આવે છે, એના બી મારી આ ભૂલ થઈ તમારે. તો આ રીતે ભગવાન રોકી બી શકે છે અને મોકલું છું, એટલે કે વરસાદ રોકી પણ શકે અને મોકલી બી શકે. ઇન્દ્ર ભગવાનને કમાન્ડ આપી દે કે ભાઈ તારે આ જગ્યાએ વરસવાનું નથી, ન વરસે. અને હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ છું. તો જો અમરત્વ શું? એટલે કે આપણી અંદર રહેલો જે આત્મા જે છે, આપણે જાણીએ છીએ, જે બીજા અધ્યાયમાં આપણે આત્મજ્ઞાન મેળવ્યું કે આત્માનો ક્યારેય આપણે નાશ નથી કરી શકતા. કોઈ શસ્ત્ર એને છેદી શકતું નથી, કોઈ પાણી એને ભીંજવી શકતું નથી, કોઈ વાયુ એને સૂકવી શકતું નથી, કે કોઈનાથી પણ આપણે અગ્નિથી પણ પોતે બાળી શકતા નથી. અને એના સંદર્ભમાં આપણે એ પણ જાણ્યું હતું કે ભાઈ આત્મા જે છે અપરિવર્તનશીલ છે. તો આ જે બધું અમરત્વ, એટલે કે આપણી અંદર રહેલી જે આત્મા છે અમર જ છે. તો એ અમર તત્વ એટલે કે જે દિવ્ય તત્વ જે છે એ પણ ભગવાનનો અંશ તરીકે જ છે ને. પરમાત્માથી વિખૂટા પડેલો અંશ છે ને આપણી અંદર રહેલો આત્મા. એટલે કે અમરત્વ પણ ભગવાન છે. અને સાક્ષાત મૃત્યુ એટલે કે શું? જે આપણને ભગવાને દેહ આપેલો છે, આ દેહનો ક્યારે નાશ કરવો એ આપણા કંટ્રોલમાં નથી. આપણે સુસાઇડ એક્સેપ્શન લેવાનું છે તમારે. અને ભગવાન જ્યારે મરજી હોય ત્યારે જ આપણો આ દેહ નાશ પામે છે. કોઈ ડોક્ટર આપણા મૃત્યુને 1 સેકન્ડ માટે પણ રોકી શકે છે? તો કે નથી રોકી શકતું. તો આ મૃત્યુ પણ જે છે એ ભગવાનની ઈચ્છા પ્રમાણે જ આપણને આવે છે. એટલા જ માટે ભગવાન કહે છે કે સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. અને ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. ચેતન તત્વ એટલે કે ચર અથવા અચર, મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, આ બધું પણ ભગવાનમાંથી થયેલું છે. ચેતન તત્વ એટલે કે જેમાં આત્મા રહેલી છે, અથવા તો જે જીવિત પ્રાણી છે, બધા ચેતન તત્વ થઈ ગયા. બધા પ્રાણીઓ બધા આ જીવિત તત્વ થઈ ગયા. અને જળ તત્વ એટલે કે શું? ઇવન આ વૃક્ષો પણ છે, એ પણ ચેતન તત્વ જ ગણાય. પણ જળ તત્વ એટલે કે શું? કે જે ભગવાને કીધું ને મારી નિકુષ્ટ શક્તિ છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, આ બધું જળ તત્વ થઈ ગયું આપણે, કે જેમાં નિકુષ્ટ તરીકે અથવા તો નોન લિવિંગ તરીકે ભગવાન વર્ણવે છે. એ પણ તો ભગવાનમાંથી જ આવે છે અને ભગવાનમાં જ રહેલું છે. પછી ભગવાન આપણને બતાવે છે આગળના શ્લોકમાં 22, એટલે આપણે કહી શકીએ કે 19 શ્લોક સુધી ભગવાન આપણને છે ને કેવી રીતે અવ્યક્ત રૂપમાં બધે વ્યાપક છે,
કેવી રીતે આ સૃષ્ટિના સર્જન કરતા, ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે, દરેકે દરેક જીવોના ઉદ્ભવ સ્થાન તરીકે છે, દરેક જીવોમાં પણ પોતે રહેલા છે, એ બધું જ્ઞાન છે ને ભગવાન આપણને અત્યાર સુધી 19 થી 20 શ્લોકમાં આપણને આપે છે. ટોટલ 34 શ્લોકમાંથી આ પહેલો પાઠ ભગવાન એ બતાવે છે, અને હવે જે સેકન્ડ પાર્ટમાં જે છે ભગવાન એના ભક્તો વિશેનું આપણને જ્ઞાન આપે છે. એટલા માટે આ અધ્યાયને આપણે રાજગુહ્ય જ્ઞાન કહેલો છે. આમાં ભક્તોને આપણને સંદર્ભમાં ભગવાન બતાવે છે કે જે લોકો ભગવાનની ભક્તિ કરતા હોય છે એનું કેવી રીતે ભગવાન રક્ષણ કરે છે, કેવી રીતે એની જરૂરિયાત પૂરી પાડે છે, ભક્તિ કરવી કેટલી સહેલી જે લોકો ભક્તિમાં પ્રવૃત્ત થયેલા નથી અને નાસ્તિક હોય છે એ પણ પોતાની લાઈફમાં જ્યારે યુટર્ન લે છે તો એ પણ ભગવાન કહે છે કે તરત ધર્માત્મા અથવા સાધુ બની જાય છે. અને સાથે સાથે ભગવાન એ પણ બતાવે છે કે જે લોકો આવા નાસ્તિક હોય છે અથવા તો જે લોકો ભગવાનની ભક્તિ કરતા હોય છે એમાં ભગવાન કોઈ જાતનો કોઈ ભેદભાવ નથી રાખતા. આ બધું જ્ઞાન જે છે ભગવાન આપણને સેકન્ડ પાર્ટમાં બતાવે છે, અને અંતમાં છેલ્લે આપણને બતાવશે કે અલ્ટિમેટલી હવે આપણે કરવાનું છે શું. હવે આપણે જોઈએ, થોડા આગળ વધીએ તો 22મા શ્લોકમાં ભગવાન બતાવે છે કે પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે. અહીંયા પરંતુથી શું કામે શરૂ થાય છે? કારણ કે આપણે બધા અમુક ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈએ છીએ. લેવલ 2માં આપણે બધા એકો એક શ્લોક લઈએ છીએ, તો આના સંદર્ભમાં આપણે કનેક્શન સમજાઈ જાય કે પરંતુ અહીંયા શું કામે આવેલું છે. પણ શોર્ટમાં આપણે જાણીએ કે જે લોકો આવી રીતે ભગવાનની ભક્તિ નથી કરતા એના સંદર્ભમાં પહેલા ભગવાન વર્ણવે છે, પછી જે લોકો ભગવાનની ભક્તિ કરે છે એના સંદર્ભમાં અહીંયા વર્ણવે છે. એટલા માટે પરંતુથી આપણે શરૂ થાય છે. અને બધાને વિનંતી છે કે બધા પોતપોતાની ક્વિઝ સોલ્વ કરજો અને લેવલ 2માં જોડાઈ જાજો. પર્ટિક્યુલરલી જે નવા ભક્તો જે છે ફરીથી બધાને વિનંતી છે, જેમ કે આનંદ પ્રભુજી છે, આપણે દીપલ પ્રભુ માતાજી છે, આપણે પછી બીજા જે નવા મને જે દેખાય છે એના નામ બોલું છું, જો કોઈ રહી જતા હોય તો પોતે કહેજો મને. રિદ્ધિ માતાજી, જૈવિક પ્રભુજી જે છે, આપણે હિરલ માતાજી છે, આ બધા કદાચ મારા ખ્યાલથી ફર્સ્ટ ટાઈમ જોઈન છે. તો બધાને વિનંતી કે પ્લીઝ પોતપોતાની ક્વિઝ સોલ્વ કરજો, અને કાંઈ પ્રોબ્લેમ આવતા હોય તો વિમલા માતાજીને કોન્ટેક્ટ કરજો, આપને મદદ કરશે ક્વિઝ સોલ્વ કરવામાં કે એમાં કાંઈ બી હોય તો. ઓકે, આનંદ પ્રભુજી ક્વિઝ સોલ્વ કરો છો ને રેગ્યુલરલી? હા પ્રભુજી આનંદ અપડેટ કરી દીધું કાલ સુધી. સરસ, વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુજી. દીપલ માતાજી આપ? હરે કૃષ્ણ, માં તો લેવલ 1 ની એક્ઝામ આપી દીધી છે પ્રભુજી. આપણે આપેલી છે, સોરી. તો હા, બરાબર આપેલી છે. છે. તો 8 વાગ્યાના ક્લાસમાં વાંધો હતું. નથી. અચ્છા, ઓકે, તો વાંધો નથી કઈ. હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ. હિરલ માતાજી આપે? હિરલ હાર્દિક આપ ક્વિઝ સોલ્વ કરો છો ને? ઓકે, ચાલો, બીજી લાગે છે. એનીવે, બધાને ફરીથી વિનંતી કે બધા ક્વિઝ સોલ્વ કરીને આગળના લેવલમાં આપણે આવવાનું છે. આપણે અને આપણો જે આધ્યાત્મિક જર્નીનો આપણે સરસ મજાનું રીતે આગળ વધેલા છીએ, અને નમન સરદાસ પ્રભુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ આપણે બધાને આવી સરસ મજાની ઘરે બેઠા ગંગા વહી રહી છે, અને સુખ સગવડ અને સુવિધા ઉપલબ્ધ થઈ રહી છે. તો આપણે પણ એનો લાભ લેવાનો છે, અને એમાં આપણે આગળ વધવાનું છે. હવે જો ભગવાન શ્રી કૃષ્ણ આપણને 22મા શ્લોકમાં કહે છે કે જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે. એટલે કે અનન્ય ભાવે ભગવાન આપણને 2-3 જગ્યાએ આપણને બતાવે છે. એટલે કે શુદ્ધ ભક્તિ અને અનન્ય, એટલે કે ન કોઈ અન્ય, એટલે કે કેવળ અને કેવળ ભગવાનને જ આપણે ભગવાન ભજવાના છે. અને ભગવાનની પરિભાષા કોણ? તો કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. બીજા કોઈને આપણે ભગવાન તરીકે નથી માનવાના. આજના કલયુગમાં થોડી ઘણી આપણે ગઈકાલે પણ ચર્ચા અને બધું કર્યું હતું કે આવા બધા ઘણા બધા કહેવાતા, જેમ આપણે કહે ને કે મશરૂમની જેમ બધા આવા ભગવાનો નીકળી આવવાના છે, અને આવશે. એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આવવા દો, ભલે આવતા હોય તો આવવા દો. પણ આપણે શું છે, જ્યારે આપણને આ જ્ઞાનમાં આપણે પ્રસ્થાપિત થયેલા છે, આપણે કેવળ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને સાચા ભગવાન અને સર્વોચ્ચ સર્વોપરી સર્વોત્તમ ભગવાન માનીને એની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થવાનું છે. કારણ કે આપણું આ સાચું જ્ઞાન છે, પૂરું જ્ઞાન છે આપણે. કારણ કે આ અધ્યાયમાં પણ ભગવાન આપણને સ્પષ્ટ શબ્દોમાં બતાવશે કે ભાઈ એનું અલ્પ જ્ઞાન છે અથવા તો એ અજ્ઞાની છે. જે લોકો આ બધા બીજા દેવી દેવતાઓને પૂછતા હોય છે તમારે, અને અવિધિ પૂર્વકનું પણ છે, એ પણ ભગવાન આપણને બતાવે છે. તો આ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ આપણે કેવળ અને કેવળ સરસ મજાના શામ સુંદર મુરલી મનોહરધારી રૂપ, પિતાંબરધારી રૂપ, બંસીધારી રૂપ, મુકુટધારી રૂપ, અથવા તો આપણા બાળ કનૈયાના રૂપમાં આપણે ભગવાનને ભજવાના છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે તેમની, એટલે કે કોની? કે જે લોકો આવા અનન્ય ભાવે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે.
એની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. તમે કહેશો અનન્ય ભાવે ભક્તિ કરતા હોય તો પછી એને બીજું કઈ અન્ય તો જોતું જ ન હોય, તો પછી હવે બધી એની જરૂરિયાતો શું હોય તમારે? આ પ્રશ્ન આપણને સેજે ઉભો થાય. તો ડેફિનેટલી જો અહીંયા ભગવાન એ કહે છે કે ભાઈ એની જરૂરિયાતોની પૂર્તિ કરું છું, તો ભગવાનના શુદ્ધ ભક્તની જરૂરિયાત શું હોય કે ભાઈ હું જે તમારી ભક્તિ કરું છું એ મારી ભક્તિ જળવાયેલી રહે, એ મારી ભક્તિ કાયમ રહે અને એ ભક્તિમાં હું આગળ વધું. એ જ એની ભક્તિની જરૂરિયાત હોય ને તો ભગવાન એની પણ જરૂરિયાતો પૂરી કરે છે. એટલે કે આધ્યાત્મિક સેન્સમાં આપણે સમજવાનું છે. અને તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. એટલે કે તમે કહેશો કે ભાઈ એને વડે શું રક્ષણની જરૂર હોય? એને જે માલ મિલકત પ્રોપર્ટીમાં તો એને કઈ ઇન્ટરેસ્ટ ન હોય, તો પછી એને રક્ષણની શું જરૂર? તો ભગવાનના ભક્ત પાસે એની માલ મિલકત પ્રોપર્ટી છે ને, આ ફિઝિકલ પ્રોપર્ટી બધી નથી હોતી, પણ ભગવાનના ભક્ત પાસે, શુદ્ધ ભક્ત પાસે, અનન્ય ભક્ત પાસે એની માલ મિલકત પ્રોપર્ટી શું હોય છે? ભગવાન પ્રત્યેની આવી શુદ્ધ ભક્તિ જે છે એ જ એની માલ મિલકત પ્રોપર્ટી હોય છે. તો ભગવાન એનું પણ રક્ષણ કરે છે. આ ત્રિગુણી માયામાં એને ભગવાન એનું રક્ષણ પ્રાપ્ત કરાવે છે કે ભાઈ તને વધારે મોહ માયા આકર્ષણ લાગશે નહીં, અને તું જે ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે એ ભક્તિમાં તારી આગળ પણ વધશે. એટલે કે એની આગળ વધવાની જે ઈચ્છા હોય છે, જરૂરિયાત પણ પૂરી કરે છે. અને એની પાસે જે ભક્તિ છે એને લાગે છે કે આ ત્રિગુણી માયા મારી હરી તો નહીં લીધે, ફરીથી પાછું મોહ માયા આકર્ષણમાં ફસાય તો નહીં જાવ, ફરીથી આમાં પતિત અથવા વિચલિત તો નહીં થાવ. આમાંથી પણ ભગવાન એનું રક્ષણ કરે છે. એટલે કે આ સેન્સમાં આપણે સમજવાનું છે કે ભગવાન એના ભક્તોની જરૂરિયાતો અને એનું રક્ષણ આપે છે. હવે થોડુંક આપણે આધ્યાત્મિક સેન્સમાં સમજ્યા, અને જો ભૌતિક સેન્સમાં આપણે સમજવું હોય આપણે, તો જે ભગવાનના ભક્તો હોય છે એની જે ભૌતિક દુનિયાની જે કાંઈ પણ જરૂરિયાત હોય ને એના માટે છે ને બહુ પછી વધારે મહેનત નથી કરવી પડતી. સૌથી પહેલા તો એની જરૂરિયાત જ બહુ ઓછી હોય છે, નજીવી જરૂરિયાત હોય છે. એને કાંઈ એમ નથી હોતું કે ભાઈ મને મર્સિડીઝ ગાડી મળી જાય, મને મારો બંગલો મળી જાય. એને તો તમે કોઈ પણ નિવાસ સ્થાનમાં તમે રાખો, એને તો ભગવાનની ભક્તિથી મતલબ છે. મને મારા ભગવાન મળી ગયા ને બસ, મારી ભક્તિ અહીંયા સચવાયેલી રહેશે બસ મને. એટલે કે આવી રીતે તેમ છતાં પણ કાંઈ પણ એની જરૂરિયાત હોય, શારીરિક જરૂર હોય કે એવી કોઈ ભૌતિક જરૂરત હોય, એ પણ ભગવાન જે છે આપણે પૂરી પાડે છે. અને એની પાસે પણ જે થોડું ઘણું બધું રક્ષણ હોય, આ માલ મિલકત પ્રોપર્ટી હોય, એનું પણ ભગવાન રક્ષણ કરે છે. કારણ કે એમાં એની આસક્તિ વધારે વધે નહીં, અથવા તો એની આસક્તિ જે છે ભગવાનમાં પરોવાયેલી રહે. એટલા માટે ભગવાન એને વધારે એને માલ મિલકત પ્રોપર્ટી બી નથી આપતા. અને જે થોડું ઘણું એની પાસે હોય ભગવાન એમ જાળવેલું રાખે છે કે ભાઈ ચાલો જ્યાં સુધી એનું શરીર છે આ રીતે પોતે ચલાવતો રહીએ. આ સેન્સમાં આપણે ભૌતિક રૂપમાં બી સમજ્યા અને આધ્યાત્મિક રૂપમાં બી સમજ્યા કે ભગવાન એના ભક્તોનું કેવી રીતે રક્ષણ કરે છે અને કેવી રીતે એની બધી જરૂરિયાતો પૂરી પાડે છે. અને આ શ્લોક આપણે થોડો ઘણો LIC શ્લોક તરીકે પણ કહેવાય છે. જેમ કે અહીંયા છે ને યોગ ક્ષેમમ વાહમ્યમમ, એટલે કે આનો મતલબ શું કે ભાઈ આપણને રક્ષણ નહીં પૂરું પાડે છે. હકીકતમાં LIC આપણને કોઈ રક્ષણ પૂરું નથી પાડતા. સાચું રક્ષણ તો ભગવાન શ્રી કૃષ્ણ જ આપણને પૂરું પાડે છે. પણ LIC આવી રીતે પોતાના સ્લોગાનના રૂપમાં વાપરેલો છે. એનો મતલબ શું કે ભાઈ આપણે જ્યારે નહીં હોઈએ ને ત્યારે થોડી ઘણી જે ભૌતિક જરૂરિયાત હશે ને આપણા પછીના પરિવારજનો માટે એ લોકો પૂરી પાડે છે. એટલે એ સેન્સમાં એને આ સ્લોગાનને કેચઅપ કરી લીધો, આ શ્લોકનો મારફત એને યુઝ કર્યો અને એવી રીતે વાપરવામાં આવેલો છે. બાકી હકીકતમાં આને LIC સ્લોગા ઈ સેન્સમાં કહેવાય છે. એકચ્યુઅલ જોવો તો ભગવાન જ આપણને બધું રક્ષણ પાડે છે, પૂરું પાડે છે. હવે પછી 23મા શ્લોકમાં ભગવાન આપણને ઈ જ બતાવે છે જે કીધું ને, અલગ અલગ બધા દેવી દેવતાઓના સંદર્ભમાં જે થોડી ઘણી આપણે બધી ચર્ચાઓ કરી હતી. અહીંયા ભગવાન આપણને પોતાના શબ્દોમાં જ આપણને સ્પષ્ટ કહે છે કે હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે. કારણ કે આ ચીજ ભગવાને આપણને ક્યાં બતાવી હતી? પેલા 7મા અધ્યાયમાં બતાવી હતી ને કે જ્યાં જ્યાં એની આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ સ્થિર થયેલી છે જે દેવી દેવતાઓમાં, એને હું ટકાવી રાખું છું. એના સંદર્ભમાં આપણે ઓલો એક્ઝામ્પલ બી લીધેલો હતો, બાળક અને માતા પિતાનો. બાળક જેમ રમકડાથી રમતો હોય, માતા પિતાને રમવા દે. તો અહીંયા પણ ભગવાન આપણને ઈ જ કહે છે ને કે આપણે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ સિવાય જો કોઈ અલગ દેવી દેવતાઓની ઉપાસના કરતા હોઈએ, એને પૂજતા હોઈએ, એની ભક્તિ કરતા હોઈએ, તો એકચ્યુઅલી જોવા જઈએ તો ભગવાન કહે છે કે મારી જ પૂજા કરી રહ્યા છે. કેવી રીતે ભગવાનની પૂજા કરી રહ્યા છે? કારણ કે આ બધા દેવી દેવતા તો એના હેઠળ જ છે ને. હવે જેમ કે આને પણ સમજવા માટે આપણે દાખલો લઈએ. ઘરમાં આપણે બાળક કોઈ જીદ કરે અને મમ્મી પાસે જાય કે મમ્મી મને આ ચીજ, આ રમકડું જોવે છે, આ ચીજ જોવે છે તમારે. ત્યારે માતા શું કરે? ઠીક છે બેટા, હું તને લઈ દઈશ તમારે. તો એટલે
બીજે કે ત્રીજે દિવસે જ્યારે માર્કેટમાં જાય અને એને એ બધી ચીજ લઈ દે તમારે. હવે એ જે માતા પાસે જે પૈસા આવ્યા છે અને માતાએ પણ ક્યારેક ક્યારેક એના પતિની પરમિશન લેવી પડે, એના પતિ પાસે પૈસા માંગવા પડે કે ભાઈ બાળક આ માગે છે, આ થોડાક મને આ પૈસા આપો ને તો હું લઈ દઉં એનો, કારણ કે તમે જે નોર્મલ આપો છો એ તો બાકી બધા ખર્ચામાં વયા જાય છે તમારે. તો હવે જે પિતા શું કરે, પિતા કરે ને કે હા ઠીક છે બેટા દીકરા માંગી છે ને, જા લઈ લે, એને આપી દેજે, જા. એક નહીં, એક કામ કર, બે એને આપી દેજે, એની સાથે એને આ પણ આપી દેજે, એવું બી કે ને પિતા ક્યારે. તો એવી જ રીતે અહીંયા છે ને, ભગવાન એ જ કહે છે કે પરોક્ષ રીતે તો મારી જ પૂજા કરે છે, કારણ કે આ બધા દેવી દેવતાઓ પાસે જે શક્તિઓ જે છે, જે પાવર રહેલા છે, જેના પ્રમાણે આપણી બધી ઈચ્છાઓની પૂર્તિ થાય છે, અલ્ટિમેટલી એને સાઇનિંગ ઓથોરિટી તરીકે તો ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ જવું પડે ને. હજી એક બીજો દાખલો લઈએ. માની લો આપણે બધા જે રૂલ્સ રેગ્યુલેશન પાસ થતા હોય કેબિનેટ ઓફ મિનિસ્ટરમાં, અને ફાઇનાન્સ મિનિસ્ટર ને બધું આપણને બજેટ ને બધું આપે, અંતે તો પ્રાઇમ મિનિસ્ટર અને પ્રેસિડેન્ટ એના ઉપર હસ્તાક્ષર પૂરવા જ પડે ને, ત્યારે જઈને તો બજેટ પાસ થાય ને તમારે. એટલે કે આ સેન્સમાં જે આપણે સમજી શકીએ કે ભાઈ અલ્ટિમેટલી તો બધું ભગવાન થકી જ થયેલું છે, ભગવાન શ્રી કૃષ્ણ થકી થાય છે. દેવી દેવતાઓની પણ જે લોકો ઉપાસના કરે છે એ લોકો એના ભક્તોની જે ઈચ્છાઓ પૂર્તિ કરે છે. પણ હવે આના ભગવાન સંદર્ભમાં જે બતાવે છે આ બહુ મોટું છે આપણે પણ, પરંતુ તેમની તે ઉપાસના એટલે કે આ લોકો જે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા નથી કરતા પણ બીજા લોકોની ઉપાસના કરે છે, એને ભગવાન કહે છે કે અવિધિ પૂર્વકની, અર્થાત તો યોગ્ય જ્ઞાનથી રહિત છે. હવે આ શું કામે ભગવાન બતાવે છે? કારણ કે તમે યાદ કરો 7મા અધ્યાયમાં ભગવાન આપણને શું 2 કારણ બતાવ્યા હતા? કોઈને યાદ છે? ઓકે, ચાલો ડિસ્કસ કરીએ. ભગવાને શું કીધું હતું? સીમિત છે અને અસ્થાયી છે. તો સીમિત અને એટલે કે લિમિટેડ, અને અસ્થાયી એટલે કે ટેમ્પરરી. એ પણ આપણે ચીજ આખી ડિસ્કસ કરેલી હતી તમારે. તો ઈ ચીજનું જ્ઞાન હોતું નથી કે આ દેવી દેવતાઓ પાસે જે આપણે જઈએ છીએ, બધા દેવી દેવતાઓ બધી ચીજો આપણને નથી આપી શકતા. એટલા જ માટે તો એને અલગ અલગ દેવી દેવતાઓ પાસે જવું પડે છે ને. સારો લાઈફ પાર્ટનર જોતો હોય તો એને ભગવાન શંકર અને પાર્વતી માતાની ઉપાસના કરવી પડે. વધારે ધન કમાવવું હોય તો એને લક્ષ્મી દેવીની કૃપા પ્રાપ્ત કરવી પડે. વધારે વિદ્યા મેળવવી હોય તો એને સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરવી પડે. એટલે કે આ બધું જ્ઞાન એની પાસે હોતું નથી. અને એની પાસેથી જે આપણને ફળો મળ્યા હોય છે એ પણ તો ટેમ્પરરી એટલે કે અસ્થાયી હોય છે. કારણ કે એ લોકોનો પણ જ્યારે નાશ થશે તો એ લોકો જે આપેલા વરદાન અથવા જે ફળ હશે એ પણ તો નાશ પામવાના જ છે. કાંઈ ચીજ આપણે હારે તો નથી લઈ જવાના. એટલા માટે ભગવાન કહે છે કે એ લોકોની જે ઉપાસના જે છે અવિધિપૂર્વકની, એટલે કે આ બધી વિધિ લોકો જાણતા નથી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને જો પૂજે તેમાં બધી ચીજ એને મળી જાય તમારે. ઇનફેક્ટ એના કરતા વધારે મળે. કારણ કે આ કોઈ દેવી દેવતા આપણને ત્રિગુણી માયાથી પાર નથી કરી શકવાના. કોઈ દેવી દેવતા આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી પાર નથી કરી શકવાના. કોઈ દેવી દેવતા આપણના પુણ્ય કર્મ જે પાપ કર્મો જે છે આપણા પહેલાના જન્મના, એમાંથી આપણને મુક્ત કરી શકવાના નથી. આ બધું કોણ કરી શકવાનું છે? આ 3 શક્તિ તો કેવળ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ છે. તો ભગવાન શ્રી કૃષ્ણની જો આપણે પૂજાને હવે ઉપાસના કરીએ તો આપણને બધા ફળ બી મળી જાય. માની લો આપણે કોઈ ઈચ્છા પ્રાપ્ત કરવા માટે જઈએ અને જ્યારે સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરીને આવી અનન્ય અને શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો ભગવાન એની ઉપરના જે 3 બેનિફિટ જે છે એ પણ આપણને પ્રાપ્ત કરાવી શકે. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત કરે, બધા પૂર્વજન્મના પાપ કર્મોમાંથી આપણને મુક્ત કરે, અને ત્રિગુણી માયામાંથી પણ આપણને મુક્ત કરે. એટલા માટે ભગવાન કહે છે આ બધું જ્ઞાન તો એ લોકો પાસે હોતું નથી ને. એ લોકો પાસે ખબર હોય છે કે આ બધું 3 ચીજ જે છે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ છે. એટલે કે આવી રીતે એ લોકોની અવિધિપૂર્વકની અર્થાત જ્ઞાનની રહિત હોય છે. હવે આગળ ભગવાન આપણને બીજું પરિણામ બી બતાવે છે કે 25મા શ્લોકમાં પણ આપણને સ્પષ્ટ રીતે બતાવીને કહે છે કે જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવયોનીમાં જન્મ લે છે, જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, અને જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા પ્રકારના જીવમાં જન્મ લે છે. પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. આપણે જાણીએ છીએ બધા દેવી દેવતાઓ અને બધા આ બધા જે ઓલી મેલી વિદ્યા ને બધું જે કરતા હોય એના સંદર્ભમાં બધા પાતાળ લોક ને બધા ઉચ્ચતર લોક ને બધા આવેલા છે તમારે. તો હવે જે લોકોની આપણે ઉપાસના અને શ્રદ્ધા વિશ્વાસથી લોકોની ભક્તિ કરતા હોઈએ, અને માની લ્યો આપણે એને કહીએ કે તમે મને મારા ઘરે લઈ જાઓ, હું આ મૃત્યુ લોકમાંથી કંટાળી ગયો છું, તો ઈ દેવી દેવતાઓ ઉપાસના કરવાના હિસાબે માની લો આપણા ઉપર પ્રસન્ન બી થાય અને કે ઠીક છે ચાલ હું તને મારા ઘરે લઈ જાઉં છું. તો એ ક્યાં લઈ જાય? પોતાનું જે ધામ હોય ત્યાં સુધી જ લઈ જાય ને, એનાથી ઉપર તો ન લઈ જઈ શકે ને. તો એ તો ભગવાન અહીંયા કે છે આપણે જે ડેસ્ટિનેશનની ટિકિટ કપાવશું એ જ ફ્લાઇટમાં આપણે બોર્ડિંગ કરવું પડશે. મુંબઈની ટિકિટ કરાવીને આપણને દિલ્હીના ફ્લાઇટમાં તો બોર્ડિંગ કરવા નહીં મળે ને. બસ
ઈશ તો છે આપણે. જે દેવી દેવતા લોકોની ઉપાસના કરી હશે એ દેવી દેવતા પોતાના ધામ સુધી આપણને લઈ જશે. અને જ્યારે એનું ધામ પણ વિનિષ્ટ થશે અથવા તો એનો પણ જ્યારે નાશ થશે ત્યારે ભગવાનમાં ટેમ્પરરી બધું સમાઈ જશે અને ફરીથી પાછું પુનર્સર્જન થશે. ત્યારે જે પ્રમાણે આપણી ઈચ્છાઓ અને જે વ્યવસ્થા હશે એ પ્રમાણે આપણને યોનિઓ પ્રાપ્ત થશે તમારે. પણ ભગવાનના ધામ સુધી આપણે પહોંચી નહીં શકીએ. એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આપણે ફસાયેલા જ રહ્યા તમારે. એના સંદર્ભમાં ભગવાન કહે છે કે જે લોકો મને ભજે છે તે મારી સાથે જ નિવાસ કરે છે. ભગવાન કહે છે કે ચાલ હું તને મારા ધામમાં લઈ જાઉં છું, મારી સાથે રહી જતું ત્યાં. ફરીથી તારે અહીંયા જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાવાની જરૂર નથી. પણ બાકી બધા લોકોની અવસ્થા શું? ફરીથી પાછું નીચે તો આવવું જ પડશે ને તમારે. હવે પછી ભગવાન આપણને 26મા શ્લોકમાં બતાવે છે કે આ જે ભગવાનની આપણે ભક્તિ કરવાની છે, અનન્ય ભક્તિ કરવાની છે, શુદ્ધ ભક્તિ કરવાની છે, પણ આપણે કેટલી સહજ છે અથવા તો કેટલી સરળ છે, અથવા તો બહુ કોસ્ટલી પણ નથી, બહુ મોંઘી પણ નથી. આપણે જો સૌથી વધારે મોંઘું હોય ને તો આપણી અંદરમાં રહેલો જે ભાવ છે ને એ ભગવાન પ્રત્યે પ્રગટ કરવો એ સૌથી વધારે મોંઘેરી ચીજ છે. બાકી જે ભગવાન અહીંયા આપણને બતાવે છે ને એટલે કે છે કે જે મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરશે તો હું તેનો સ્વીકાર કરીશ. એટલે કે આનો સ્વીકાર કરે છે એનો મતલબ શું કે ભગવાન એને આપણી ભક્તિનો સ્વીકાર કરે છે. અને એ આપણે પોતાની ભક્તિ જે છે ભગવાન પ્રત્યે કેવી રીતે આપણે ભગવાનને કંઈક ને કંઈક અર્પિત કરીએ ને. આજે જેમ કે કોઈકની પણ આપણે બર્થડે પાર્ટી આવી અને આપણને ઇન્વિટેશન મળ્યું હોય, આપણે એની ગુડ વિશેસ દેવા માટે કંઈક ને કંઈક તો લઈ જઈએ ને. આપણે માની લો ગિફ્ટ ન લઈ ગયા તો છેલ્લે આપણે બર્થડે કાર્ડ પણ આપીએ ને આપણે એને. આવી રીતે કંઈક વિશ તો આપણે આપીએ ને. તો ભગવાન પ્રત્યે પણ આપણી જે વિશ છે, આપણી જે કહે ને કે ભગવાન પ્રત્યે આપણી જે ભક્તિ જે છે, આવી રીતે સિમ્બોલિક રૂપમાં આપણે ભગવાનને કંઈક ને કંઈક અર્પણ કરીને આપણે પ્રભાવિત કરી શકીએ છીએ. એટલે કે પર્ણ એટલે કે પાંદડું, ફૂલ જે છે, ફળ એટલે કે નાના નાના આપણે સસ્તામાં સસ્તું કેળું બી આપણે લઈએ તો, જળ આપણને બધી જગ્યાએ મળી જાય છે. આવી રીતે કોઈ પણ ચીજ આપણે ભગવાનને જો અર્પણ કરીએ તો ભગવાન એનો સ્વીકાર કરે છે. અને આમાં મોંઘેરી ચીજ શું છે તમારે? તો કે મોંઘેરી ચીજ કાંઈ નથી, પણ જેમ ભગવાન કહે છે ને કે પ્રેમ તથા ભક્તિપૂર્વક, તો આ જ મોંઘેરી ચીજ છે. સૌથી વધારે મોંઘું ચીજ જે હોય તો આપણે આવી રીતે પોતાનો પ્રેમ અને ભક્તિ જે છે એ ભગવાનને અર્પણ કરવાનો છે. ભગવાન એના ભૂખ્યા છે. ભગવાનના પર્ણ, ફૂલ, જળ કે કોઈ ચીજના ભૂખ્યા નથી આપણને. આ તો એક સિમ્બોલિકના રૂપમાં આપણને ભગવાન બતાવે છે કે આવી કોઈ પણ ચીજ મને અર્પણ કરે તો હું એને સ્વીકાર કરું છું. અહીંયા જો ભગવાન કહે છે કે પર્ણ, ફૂલ, ફળ કે જળ એટલે કે ઓર તરીકે છે, એન્ડ તરીકે નથી કે મને આ બધું તું આપ ત્યારે હું સ્વીકાર કરીશ. અરે ભાઈ તું આમાંથી કોઈ પણ ચીજ મને આપ ને, તું પાણીનો લોટો બી મારી સામે ભરીને મૂકી દઈશ ને, તારી બીજી કોઈ શક્તિ નહીં હશે ને તો એનો પણ હું સ્વીકાર કરીશ. પણ સાથે સાથે તારી એમાં પ્રેમ અને ભક્તિ હોવી જોઈએ. બસ તારી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા સંપૂર્ણપણે હોવી જોઈએ. તો એ જે પાણીનો લોટો હશે ને એ પણ મારા માટે બહુ મોંઘેરો બની જશે. આપણે આવી રીતે ભગવાન કહે છે કે હું બધી ચીજોનો સ્વીકાર કરું છું. પછી ભગવાન આપણને 29મા શ્લોકમાં કહે છે કે હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું. ભગવાન ટોટલી ઇમ્પાર્શિયલ છે. ભગવાન કોઈ પ્રત્યે આપણા પ્રત્યે કોઈ નાસ્તિક હોય કે આસ્તિક હોય, કોઈના પ્રત્યે કોઈ ભેદભાવ નથી રાખતા. ભગવાન એમ નથી કહેતા કે ભાઈ તું નાસ્તિક છો, તને સૂર્યનો તડકો નહીં આપું, તને શ્વાસ લેવા માટે હવા નહીં આપું, તારા ઘરની છત ઉપર હું વરસાદ નહીં વરસાવું. એવું ભગવાન નથી કહેતા. ભગવાન બધી ચીજ બધાને આપે છે. એટલા જ માટે કહે છે કે હું સર્વ પ્રત્યે સંભાવ ધરાવું છું. પરંતુ જે મનુષ્ય ભક્તિભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે અને મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. એટલે કે ભગવાન પોતાનામાં અવસ્થિત રહે છે. એટલે કે ભગવાન પોતાની આત્મા તરીકે બતાવે છે. એટલે કે પરમાત્માની આત્મા તરીકે જે આવી રીતે ભગવાનના અનન્ય ભક્તો અને શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે એ ભગવાનના એકદમ કહે ને કે પરમ મિત્ર તરીકે અથવા તો પોતાના હૃદયમાં વસેલા હોય છે. આપણે જેમ આપણા ઘણા કહીએ ને કે આપણે લાઈફ પાર્ટનર છે, બેટર હાફ છે, મારી તો અર્ધાંગની છે, આ રીતે આપણે વર્ણવતા હોઈએ ને તમારે, એટલે કે આપણે પોતાનો ભાગ તરીકે સમજતા હોઈએ. તો અહીંયા પણ ભગવાન આપણને એવો જ ભાવ બતાવે છે કે મારો બેટર હાફ છે, મારો પ્રિય મિત્ર છે, મારામાં અવસ્થિત છે, મારા દિલમાં વસે છે, મારા હૃદયમાં રહેલો છે. કોણ? તો કે ભાઈ આવો અનન્ય ભક્ત અથવા તો શુદ્ધ ભક્ત. એટલે કે એક રીતે કહી શકીએ જેમ આપણે નાના સંતાન પ્રત્યે મા બાપનો પ્રેમ કેમ વધારે વરસાવે તમારે, એની જો બધા એના બાળકો હોય, બધા બાળકો પ્રત્યે કોઈ ભેદભાવ ન રાખે માતા પિતા. એમ ન કે ભાઈ તું મોટો છે તને તારે થોડું વધારે ખાવાનું છે, તું નાનો છે તારે ઓછું ખાવાની જરૂર છે, તું ઓછું ખા. તારે મોટા તરીકે તને આટલી ડિમાન્ડ છે આપતી તને પૂરી કરીશ, નાના તરીકે તારી ઓછી કરીશ. એવો કોઈ ભેદભાવ ન રાખતા હોય, પણ નાના પ્રત્યેનો વધારે પ્રેમ વરસાવતા હોય તમારે કે ભાઈ
2 રોટલીમાં એનું પેટ ભરાઈ જતું હોય તો માતા એને પ્રેમપૂર્વક કે ભાઈ બેટા અડધી રોટલી લઈને હજી ચાલશે તને. મોટા બાળકને આગ્રહ કરે પણ નાનાને ઓર વિશેષ પ્રેમપૂર્વક એને સમજાવે આપણે. એટલે કે આવી રીતે ભગવાન જે એના પ્રિય ભક્તો અથવા જે અનન્ય ભક્તો અને શુદ્ધ ભક્તો હોય છે એવી રીતે પોતાની કૃપા અથવા તો પોતાનો પ્રેમ વરસાવે છે તમારે. ભગવાન કોઈ પાર્શિયાલિટી નથી કરતા. પછી ભગવાન આપણને કહે છે 30મા શ્લોકમાં કે અત્યંત ગુણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ સમજવો જોઈએ. અને કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે જો કોઈ નાસ્તિક હોય તો ભગવાન તો કોઈ ભેદભાવ નથી રાખવાના, પણ માની લો હવે એ નાસ્તિક પણ પોતાની લાઈફમાં યુ ટર્ન માર્યો અથવા તો સમજાઈ ગયું, ભગવાનની કૃપાથી અને આ બધું ક્યાંકથી એને જ્ઞાન મળ્યું અને જ્ઞાન મેળવવાના પ્રતાપે એ હવે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું વિચાર્યું અને પોતેમાં પ્રવૃત્ત થયો. તો એના સંદર્ભમાં ભગવાન કહે છે કે ભલે એવા ઘૃણાસ્પદ કર્મ કરેલા હોય, પાપમાં પાપી બી પ્રવૃત્તિ ધરાવતો હોય તમારે, પણ એ જ્યારે ભગવાનની ભક્તિ ભાવમાં પ્રવૃત્ત થાય છે અને ભગવાનની સેવામાં જ્યારે પરોવાઈ જાય છે તો ભગવાન કહે છે કે એને સાધુ માનવો જોઈએ. શું કામે સાધુ માનવો જોઈએ? તો કે ભાઈ એના યોગ્ય નિશ્ચયમાં સ્થિત છે. કારણ કે આને સમજવા માટે એક આપણે એક્ઝામ્પલ લઈએ. માની લો આપણે ડ્રાઈવ કરતા હોઈએ, ગાડી ચલાવતા હોઈએ અને ક્યાંક આમ ઊંચો ઢળાવ, ઓલું ઊંચું ચડવાનું આવે તમારે, તો જ્યારે જે ડ્રાઈવર હોય તમારે એને કેટલી કાળજીપૂર્વક ગાડી ચલાવવી પડે ત્યારે, કારણ કે ઉપર એને ચડવાનું છે તમારે. જરાક એનો એક્સિલેટરમાંથી પગ છૂટે તો ફરીથી પાછી આખી ગાડી નીચે આવી જાય કે નહીં? અને પાછળ જે બધા હોય ને બધું કેટલો મોટો એક્સિડન્ટ અથવા સર્જાઈ શકે. આપણે ક્યારેક આપણે ટ્રાવેલ કરતા હોય છે, ઓલા પહાડી રસ્તામાં હોઈએ ત્યારે એ જે ડ્રાઈવર હોય ને કેટલી બધી કાળજી રાખવી પડે તમારે. એટલે કે માની લો એ જ્યારે અપહિલ ટાસ્ક છે, એટલે કે ઉપરની તરફ ચડી રહ્યો છે, ત્યારે પોતાનો નિશ્ચય કેટલો દ્રઢ હોય છે અથવા તો પોતાનું ફોકસ અને કન્સન્ટ્રેશન કેટલું સ્ટ્રોંગ હોય છે તમારે. એક નજર પર જરાક આમ ચૂક નથી થતી તમારે. એવા ટર્નિંગ લેવાના હોય ત્યારે પણ એ પોતે કન્ટિન્યુઅસલી એવી રીતે ચલાવતો હોય છે તમારે. હવે એ વ્યક્તિ માની લ્યો જ્યારે હવે એ જ રસ્તા ઉપર હવે નીચે આવતો હોય, એટલે કે હવે એને ઢાળવાળો નીચે તરફ રસ્તો થઈ ગયો, તો ત્યારે શું છે કેટલો ફ્રીલી તમારે ટ્રાવેલ કરે. એને ના તો એક્સિલેટર ઉપર પગ રાખવાની જરૂર છે, ખાલી થોડો ઘણો બ્રેક ઉપર રાખવાની જરૂર પડે, અને કાંઈ આપણે એનો પાવર બી ન લાગે, કાંઈ એને ઈંધણ પણ ન લાગે, પેટ્રોલ વાપરે ને ડીઝલ વાપરે, ઓટોમેટિકલી ન્યુટ્રલમાં ગાડી રાખેલી હોય, ગાડીનું એન્જિન બંધ કરેલું હોય તો એ સડસડ કરીને આમ નીચે આવતી રહે ગાડી. તો એ જ ભગવાન અહીંયા બતાવે છે આપણને, એ જ સમજાવવા માંગે છે. કારણ કે એ જ્યારે આવી રીતે ઘૃણાસ્પદ કર્મ કરતો હોય ત્યારે આપણે કહીએ ને કે ભગવાનની ઈચ્છા વિરુદ્ધ ચાલે છે તમારે, અને ત્યારે પણ એનો કન્સન્ટ્રેશન ને ફોકસ લેવલ એટલું સ્ટ્રોંગ હોય છે તમારે. તો હવે જ્યારે ભગવાનની સાથે ચાલવા માંડે, ભગવાનને સાથે રાખીને ચાલવા માંડે, એટલે કે ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય અને ભગવાનને સર્વોપરી માનવા લાગે, ત્યારે એનો રસ્તો કેટલો ઈઝી થઈ જાય છે તમારે. કેવો આરામથી પોતે નીચે આવી જાય છે. એટલે કે ત્યારે પણ એનો દ્રઢ વિશ્વાસ શેમાં હવે ટકેલો હોય છે? પેલા ઉલટા કર્મો કરવાનો દ્રઢ વિશ્વાસ હોય છે, નિશ્ચય હોય છે કે ના મારે તો આ કરવું જ છે, ગમે તે રીતે થાય, કમ વોટ મે, મારે આ કરવું છે. પણ હવે એ દ્રઢ નિશ્ચય હવે શેમાં થઈ ગયો? તો કે ભગવાન માટે થઈ ગયો કે ના હવે મારે ભગવાનની ભક્તિ કરવી જ છે, મારે હવે મારા મનુષ્ય ઉદ્દેશ પ્રાપ્ત કરવો જ છે, ભગવાનના ધામમાં જવું જ છે. એટલે કે ત્યારે એનો ઓર દ્રઢ નિશ્ચય, અને ત્યારે તો એને ભગવાનનો સપોર્ટ મળે છે ને. પેલા તો એને ભગવાનનો સપોર્ટ નહોતો મળતો અને એટલી મહેનત ને બધું કરતો હતો તમારે, ગધેડાની જેમ પોતે મહેનત કરતો. હવે તો ભગવાનનો સપોર્ટ પણ મળવાનો મીડો. એટલા માટે ભગવાન કહે છે કે એ પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો હોય છે. એના સંદર્ભમાં પછી ભગવાન આપણને 31મા શ્લોકમાં કહે છે કે તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. આપણે બધા જાણીએ છીએ વાલીઓ લૂંટારો હતો આપણે, અને વાલીઓ લૂંટારામાંથી પોતે વાલ્મીકી થઈ ગયો. આપણે ક્યાંથી થયો, કેવી રીતે થયો? એને પણ તો પોતાની લાઈફમાં યુ ટર્ન લીધો ને. ભલે એને રામ રામ બોલતા નહોતું આવડતું, પણ મરા બોલતા લાગ્યો ને. પણ એમાં મરા બોલવામાં પોતે કેટલો પ્રવૃત્ત થઈ ગયો, એમાંથી રામ ઓટોમેટિકલી કન્વર્ટ થઈ ગયું અને વાલ્મીકીનું અથવા તો વાલ્મીકી બન્યા અથવા રામાયણનું સર્જન પણ કર્યું એમણે આપણે. તો એટલા જ માટે ભગવાન કહે છે ને કે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. ભગવાનની ભક્તિ કરીને જ આપણને આ શાંતિ પ્રાપ્ત મળી શકે છે, અથવા બીજે ક્યાંય નથી મળી શકતી. અને આના સંદર્ભમાં ભગવાન અર્જુનને કહે છે કે હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર, જા જઈને ડિક્લેર કર, ગામમાં ઢંઢેરો પીટાવી દે. શું? તો કે ભાઈ મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે ભગવાનના જે ભક્તિ માર્ગમાં આગળ વધે છે એ ભક્તોનો કોઈ દી નાશ થતો નથી. જેમ ભગવાન આપણને 6ઠ્ઠા અધ્યાયના 41 અને 42મા શ્લોકમાં પણ બતાવે છે ને કે એવા
ગર્ભ શ્રીમંતમાં કુટુંબમાં એનો જન્મ થાય છે, અથવા તો એવા કુળવાન કુટુંબમાં એનો જન્મ થાય છે કે જેમાં જન્મ મેળવવો બહુ જ દુર્લભ હોય છે. અને જ્યાં એને પોતાની ભક્તિ અધૂરી મૂકી હોય અને શરીર નાશ પામ્યું હોય, ફરીથી પાછો આવો જ કોઈક એને સારો જન્મ મળે છે અને એના નેક્સ્ટ સ્ટેપથી જેની પ્રગતિ જે છે આગળ વધે છે. અને આ ભગવાન અર્જુનને જઈને કહે છે કે તું જો જઈને અર્જુન પણ ભગવાનના ભક્ત હતા. હવે ભગવાનના ભક્તએ જે પ્રોમિસ આપેલી હોય એ ભગવાન ક્યારેય તોડી ન શકે. ભગવાન પોતાની પ્રોમિસ ક્યારેક તોડી શકે. જેમ કે આપણે કુરુક્ષેત્રનું યુદ્ધ ભૂમિ હતું, ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લીધી કે ભલે વાસુદેવે પ્રતિજ્ઞા લીધી લે છે કે હું શસ્ત્ર નહીં ઉપાડું, પણ હું પણ ભક્ત તરીકે એ પ્રતિજ્ઞા લઉં છું કે ભાઈ હું પણ એને શસ્ત્ર ઉપાડીને રહીશ તમારે. તો એ ભક્તની પ્રતિજ્ઞા સચવાયેલી રહીએ એના માટે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ એક સમય એવો આવે છે કે રથનું પૈડું લઈને ભીષ્મ પિતામહ તરફ પોતે ખસી જાય છે, આપણે દોડે છે. એટલે કે શસ્ત્ર તો ઉપાડી લીધા, કારણ કે ભીષ્મ પિતામહનો નિયમ શું હતો કે હું શસ્ત્ર ઉપાડીને જ રહીશ. અને ભગવાન શ્રી કૃષ્ણનો નિયમ શું હતો કે ભાઈ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં શસ્ત્ર નહીં ઉપાડું. ચલાવવાની વાત નથી થઈ, આપણે ઉપાડવાની વાત થઈ છે. તો બંનેની થઈ ગઈ નહીં. એના ભક્ત તરીકે ભગવાન શ્રી કૃષ્ણે પોતાની પ્રતિજ્ઞા તોડી શસ્ત્ર તરીકે યુદ્ધના રથના પૈડાને ઉપાડ્યું અને ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞાને પોતે જાળવી રાખી, કે જેથી કરીને કોઈ એમ ન કે ભગવાન એના ભક્તનું નથી માનતા. આટલા ભગવાન કહે ને કે પ્રેમાળ છે અથવા દયાળુ છે. ભગવાનને એના ભક્તોની પ્રતિજ્ઞા સાચવવા માટે પોતે પોતાની પ્રતિજ્ઞા તોડવા તૈયાર હોય છે. એટલા જ માટે અર્જુનને કહે છે કે જા જઈને તું ડિક્લેર કર. હું કહીશ ને તો કદાચ હોઈ શકે હું તોડી દઉં પ્રતિજ્ઞા, પણ જો તે જ આવી રીતે પ્રતિજ્ઞા કરેલી હશે કે મારા ભક્તોનો કદાપી વિનાશ નહીં થાય, તો ક્યારેય એનો વિનાશ થવા નહીં દઉં તમારે. હવે પછી ભગવાન આપણને 34મા શ્લોકમાં એટલે કે છેલ્લા શ્લોકમાં કહે છે અલ્ટિમેટ ચીજ, આ બધું ચીજ જાણ્યા પછી આપણે કરવાનું છે શું? તો કહે છે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. એટલે કે આ રીતે જે ભગવાન આપણને કરવાનું કહે છે, કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ કરવાનું છે, ચિંતન કરવાનું છે. એ કરશું તો જ જેમ ભગવાન આપણને ગઈકાલે 8મા અધ્યાયમાં બતાવ્યું કે ભાઈ અંત સમય પણ આપણે ભગવાનને યાદ કરશું અને ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકશું. મારો ભક્ત થાય એટલે કે ભગવાનની ભક્તિ કરવાની છે, ભગવાનને ભોગ ધરાવવાનો છે, ભગવાનની આરતીમાં આપણે ભાગ લેવાનો છે, મંદિરે જવાનું છે, ત્યાં સેવા આપવાની છે, આપણે અલગ અલગ આપણે કીર્તનો કરવાના છે, જપમાળા કરવાની છે. આ બધું ભગવાનની ભક્તિ થઈ ગઈ. તમારે મને નમસ્કાર કરે એટલે કે બધી ચીજોમાં ભગવાનને થેન્ક્સ મૂકવાનો છે. આપણને જે કાંઈ પણ ચીજ મળે છે ભગવાન થકી જ મળી રહી છે. આપણામાં બીજું કોઈ સામર્થ્ય છે નહીં, ભગવાન થકી જ બધું સામર્થ્ય આપણને આવેલું છે. એટલે કે ભગવાનને નાનામાં નાની કે મોટામાં મોટી ચીજ આપણને પ્રાપ્ત થાય, બધામાં ભગવાનનો પહેલા થેન્ક્સ અથવા તો ભગવાનને નમસ્કાર કરવાનો. ભગવાન તમારા થકી જ મને આ પ્રાપ્ત થઈ રહ્યું છે અને મારી જ પૂજા કરે. એટલે કે ભગવાનનો સરસ મજાનો શૃંગાર કરવાનો, ભગવાનને વાઘા પહેરવાના, ભગવાનના બધા ઉત્સવો આપણે સેલિબ્રેટ કરવાના. આ બધી ભગવાનની પૂજા છે. આપણે ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, એનું આપણે અધ્યયન કરવાનું, પઠન કરવાનું, એ પણ ભગવાનની પૂજા જ છે. જેમ ભગવાન આપણને 18મા અધ્યાયમાં બતાવે છે ને કે જે લોકો અત્યારે આ સાંભળી રહ્યા છે એ પણ એક રીતે માનસિક રૂપે મારી પૂજા જ કરી રહ્યા છે, અથવા તો ભગવદ્ ગીતાનું જ્ઞાન જે લઈ રહ્યા છે એ મારી પૂજા જ છે. આપણે એટલે કે આવી રીતે ભગવાનની પૂજા અને બધામાં આપણે પ્રવૃત્ત થવાનું છે. તો અંતે ભગવાન કહે છે કે ભાઈ મને પ્રાપ્ત કરીશ. અલ્ટિમેટલી ભગવાને સ્ટાર્ટિંગમાં જે આપણે 3જા શ્લોકમાં બતાવ્યું કે જે લોકો ભક્તિમાં પ્રવૃત્ત નથી થતા એ લોકો મને પ્રાપ્ત કરી શકતા નથી, પણ જે લોકો ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે મને પ્રાપ્ત કરે છે. એ જ આવી ગયું ને છેલ્લે તમારે. આ રીતે આપણો અહીંયા 9મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ. ગઈકાલે આપણે મહેશ પ્રભુજીને થોડા કીધા હતા કે ભાઈ કાલે લઈ લેશું, તો મહેશ પ્રભુજી ગઈકાલે આપણો શું પ્રશ્ન રહી ગયો હતો?